ચલો ગુડ મોર્નિંગ ધોરણ 6 સ્વાધ્યાય 8.5 નીચેના દરેકનો સરવાળો કરો હવે દરેકનો સરવાળો તો કરી નાખીએ સરવાળો સમજાય પણ અહીંયા અમને પોઈન્ટ ગોઠવવા કઈ રીતે તો બહુ સરળ અને સિમ્પલ પહેલી રકમ ઊભી લખો બરાબર હવે જે આ પોઈન્ટ છે અહીંયા પોઈન્ટ ની નીચે પોઈન્ટ મૂકો અને ફરી એક વખત પોઈન્ટ ની નીચે પોઈન્ટ મૂકો અને 0 8 0 30 પ્લસ લ્યો સર હવે અમારે શું કરવાનું તો જ્યાં ખાલી જગ્યા રહેશે ત્યાં શૂન્ય મૂકી દો ચાલો લે આગળ સરવાળો 7 8 5 પોઈન્ટ 8 3 બહુ સરળ અને સિમ્પલ ચાલો હવે સૌપ્રથમ પોઈન્ટ વાળી રકમ મૂકો જો 15 છે પોઈન્ટ નથી 15 ને એમને મૂકો પછી અહીં આપણે પોઈન્ટ મૂકીએ ત્યાંથી જીરો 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 પ્લસ પ્લસ ચાલો 2 3 14 1 5 ને 3 8 ને 9 29.400 હવે કેવી રીતે અહીં 27.076 ફરી એક વખત 0.55 અને 0.00 44 પ્લસ પ્લસ 6 ને 4 10 1 7 ને 5 12 12 ને 1 13 1 6 પોઈન્ટ 7 ના 7 અને 2 27.630 હવે અહીંયા 25.65 પછી 9.005 અને 3.7 હવે ખૂટતી જગ્યાએ શૂન્ય મૂકો અને સરવાળો કરી નાખો 5 ના 5 અહીંયા પણ શૂન્ય અહીંયા પણ 5 ના 5 13 5 ને 3 6 ને 9 15 ને 3 18 1 આગળ વધીએ 0.75 10.425 પ્લસ 2 પોઈન્ટ નેક્સ્ટ 5 7 11 વધી પડી 1 3 અને 13.175 પછી આગળ વધીએ 280.69 25.2 અને 38.0
ખૂટતી જગ્યાએ શૂન્ય મૂકો 9 ના 9 6 ને 2 8 પોઈન્ટ 13 1 8 ને 2 10 ને 3 13 ને 14 વધી 1 આગળ વધીએ રાશિને વાણિજની ગણિતની ચોપડી માટે 35.75 અને વિજ્ઞાનની ચોપડી માટે 32.7 ખર્ચા તો રાશિ દ્વારા ખર્ચવામાં આવેલી રકમ કેટલી હશે? હવે ધવલ સરના બે વિષય છે એટલે ગણતરી તો પાકી હોવી જ જોઈએ. જો આપણે લખી શકીએ 35.75 ગણિતની ચોપડી અને 32.7 વિજ્ઞાનની ચોપડી. તો ભાઈ રાશિભાઈને ધવલ સરના વિષયની ચોપડીઓ લેવા માટે કેટલાનો ખર્ચો થયો હશે? તો ભાઈ ધવલ સરની ચોપડી છે એટલે આવતી હશે તો મોંઘી, પણ કેટલો ખર્ચો થયો છે એની આપણે સરવાળો મેળવવાનો છે. તો 5 રૂપિયાની એક વેફર લાવું, 5 રૂપિયાનું કુરકુર લાવું તો મારે કેટલાની નોટ જાય? 10 ની નોટ વહી જાય. એવી રીતના આમાં પણ બંનેનો શું કરી નાખવાનો? સરવાળો. તો કે 5 ના 5 6 ને 7 13 વધી પડી 1 5 ને 2 7 3 ને 3 સોરી 5 ને 2 7 ને 1 8 અને 3 ને 3 6 68.35. તો આપણે લખી શકીએ કે રશીદભાઈને ધવલ સરના વિષય લાવવા માટે ₹68.35 ખર્ચવા પડશે. ચાલો સીધું અને સિમ્પલ ગણતરી બરાબર છે. તો આ દાખલા નંબર 1 દાખલા નંબર 2 3 થી આપણે નેક્સ્ટ લેક્ચરથી શરૂઆત કરશું.